नमस्कार विद्यार्थी मित्रों, परिश्रम एज्युकेशन में आपनु स्वागत है। धोरण 9 विषय सामाजिक विज्ञान प्रकरण 8 भारतनु राज्य बंधारण तेनु घड़तर अने तेना लक्षणों। अगाउना वीडियो लेक्चर नी अंदर आपणे बंधारणना लक्षणों एटले शुं छे तेना चार लक्षणोनी आपणे वात करी हती। आजे आपणे जे वात करवी छे ए पछीना जे लक्षणों छे तेनी जोईए। पहेलुं लक्षण, कटोकटी वेळाए एक तंत्री व्यवस्था, कि जारे देश ऊपर कोई मुश्किली आवी पड़े अथवा देश नी अंदर कोई संकट उभू थाय त्यारे आपणी जे व्यवस्था छे एक तंत्री व्यवस्था में फेरवाई जाए। एनो अर्थ एवो कि केन्द्र मांथी जे आदेशों आपवामां आवे ए प्रमाणे देशनुं शासन चाले त्यां सुधी राज्य सरकार छे ए पोतानुं काम छे, शासन छे ए स्थगित राखे छे। जे निर्णय छे ए केन्द्रमांथी आवे ए प्रमाणे देशनी अंदर पालन थाय। तो आवी जे कटोकटी छे त्यारे आपणी जे व्यवस्था छे सरकार छे एक तंत्री व्यवस्थामां फेरवाई जाय छे। आवी त्रण प्रकारनी कटोकटी आपणा बंधारणनी अंदर आपवामां आवी छे। पहेली छे सलामती विषयक कटोकटी। सलामती विषयक कटोकटी एटले शुं? कि ज्यारे देश ऊपर देशना लोकोनुं सलामती छे ए जोखममां होय त्यारे सलामती कटोकटी जाहेर करी शके छे। आवा समयनी अंदर जे केन्द्र सरकार आदेश आपे ए प्रमाणे देशनी अंदर वर्तन करवानुं होय छे। युद्ध छे, रोगचाळो छे, कोई बाह्य आक्रमण छे, आवा समय केन्द्र सरकारना आदेशे बहार पड़वामां आवे छे। अहीं आपणे उदाहरण जोईए के आजना समयनी अंदर कोरोना वायरस ने लीधे के केन्द्र सरकारना जे आदेशो छे ए आदेशनो आपणे पालन करीए छीए। जे सरकार छे, जे निर्णय छे ए कोना आधारे लीधे छे? के केन्द्र सरकारनी गाइडलाइन प्रमाणे शासन आपणे निर्णय लेवामां आवे छे। तो आज कटोकटी छे ए केवी छे? सलामती विषयक कटोकटी। त्यारे राज्य सरकार छे ए होय छे, पण जे आदेशो छे ए सरकार, जे केन्द्र सरकार जे आपने आदेश करे ए आदेश प्रमाणे देशनुं शासन चाले छे। एटले महत्वनुं लक्षण ए छे के कटोकटी वेळाए केन्द्र सरकारना हाथमां विशेष सत्ताओ रहेली छे। बीजुं छे बंधारणीय कटोकटी। कोईपण राज्यनी अंदर ज्यारे मुख्यमंत्री अथवा जे राज्य छे एनुं शासन बरोबर चाली शके तेम न होय अथवा सरकार छे एनी सामे आंदोलन थया होय, कोई कुदरती आपत्ति आवी होय अने ए समस्याओ छे एने कंट्रोल करी शके तेम न होय, त्यारे राज्य सरकारना अहेवालना आधारे कोना के राज्यपालना अहेवालना आधारे ते राज्यनी अंदर राष्ट्रपति शासन छे ते लागू करी शके छे। अने त्यां मुख्यमंत्रीनी जग्याए राष्ट्रपति पोते एनुं शासन करे छे। ए जे राष्ट्रपति शासन करे एने आपणे बंधारणीय कटोकटी कहीए छीए। थोड़ाक समय पहेला महाराष्ट्रनी अंदर राष्ट्रपति शासन लागू पाड़वामां आव्युं, जम्मू काश्मीरनी अंदर पण राष्ट्रपति शासन लागू पाड़वामां आव्युं हतुं। तो ज्यां ज्यां आवी कटोकटी होय त्यारे आवा समयनी अंदर छे ए बंधारणीय कटोकटी छे लागू पाड़ी शके छे। तीजुं छे नाणाकीय कटोकटी। के ज्यारे नाणानो छे एकदम एना मूल्यनी अंदर वधारो थतो होय अथवा एनुं धोवाण थतुं होय त्यारे सरकार नाणाकीय कटोकटी जाहेर करी शके छे। नाणाकीय कटोकटीनी अंदर शुं होय? के सरकारी जे कर्मचारी छे एना पगारनी अंदर काप मूकी शके छे, सरकार छे नाणा खेंचे छे त्यारे नाणाकीय कटोकटी छे તે જાહેર કરી શકે છે। એટલે બંધારણની અંદર ત્રણ પ્રકારની કટોકટી જોવા મળે, સલામતી વિષયક કટોકટી, બંધારણીય કટોકટી અને નાણાકીય કટોકટી। આ ત્રણે કટોકટી દ્વારા, કટોકટી એટલે સમસ્યા જ્યારે ઉદ્ભવે છે ત્યારે આપણી જે સરકાર છે એકતંત્રી વ્યવસ્થામાં, સમવાય તંત્રી છે એની જગ્યાએ એકતંત્રી વ્યવસ્થાની અંદર શાસન છે તે ફેરવાય જાય છે। આ ખૂબ જ એક મહત્વનું લક્ષણ હતું। એની પછીનું જે લક્ષણ છે દ્વિગૃહ પ્રથા, કે આપણે જે સરકાર છે એ દ્વિગૃહ પ્રથા એની અંદર જોવા મળે, મતલબ બે ગૃહ જોવા મળે છે એની આપણે વિસ્તારથી વાત કરીએ। એના માટે આ સાત દોરેલો છે, જોઈએ કે કોઈ પણ સરકાર છે આપણા ભારત દેશની અંદર બે પ્રકારની સરકાર છે, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર। એક દેશ લેવલે જે સરકાર છે એને આપણે કેન્દ્ર સરકાર કહીએ છીએ। હાલની અંદર જે નરેન્દ્રભાઈ મોદી જે
देशनु संचालन करे छे तो केन्द्र सरकार छे। राज्य सरकार एटले दरेक राज्यनी अंदर जे सरकार होय ते दाखला तरीके गुजरातनी अंदर जे विजयभाई रूपाणी जे शासन करे छे ते अहीं आपणे जोईए के कोई पण सरकार छे एना त्रण अंगो होय छे धारासभा कारोबारी अने न्यायतंत्र। के कोई पण सरकार ने सलाहवा माटे शुं होय छे आ त्रण अंगो होय छे। जो राज्य सरकार होय तो एमां धारासभा कारोबारी अने न्यायतंत्र आ त्रणे अंग छे। एनुं कार्य शुं ये धारासभा से एनु कार्य कायदा घड़वानु कायदा में फेरफार करवानु अथवा कोई कायदो रद्द करवो छे तो कायदा रद्द करवानु काम छे ये कोण करे छे धारासभा करे छे। कारोबारी से ये जे कायदाओ घड़ेला छे एनो अमल करावानु काम करे छे। सौथी केन्द्रनी अंदर देशनो प्रथम नागरिक होय तो एवा आपणा राष्ट्रपति छे त्यार पछी वडाप्रधान અને એની સાથેનું પ્રધાનમંડળ અને વહીવટી કારોબારી। વહીવટી કારોબારી એટલે જે જાહેર એક્ઝામ પાસ કરીને સુતાયેલા જે જાહેર એક્ઝામ પાસ કરીને આવેલા કર્મચારીઓ છે દીદીઓ હોય દીદીઓ હોય કમિશનર હોય કલેક્ટર હોય મંત્રી હોય તલાટીકમ તો આ બધા જે વહીવટી અધિકારીઓ છે તેનો સમાવેશ પણ કારોબારીની અંદર થાય છે। કારોબારીની અંદર કોઈ વ્યક્તિ જે કાયદાઓ ઘેરા છે એની વિરુદ્ધ જાય तो एने न्याय आपवानुं काम कोण करे छे सर्वोच्च अदालत करे छे। आपणा देशनी सौथी मोटी अदालत होय तो ए कई छे सर्वोच्च अदालत सुप्रीम कोर्ट। अने आ सुप्रीम कोर्टनो जे चुकादो छे ए सर्वने मान्य राखवो पड़े छे। हालनी अंदर आपणे जोईशुं के अयोध्यानो चुकादो आव्यो तो दरेक देशना नागरिको छे एने मान्य राखवो पड़े छे। आपणे एनी विरुद्ध जई शकता नथी केम के ए अंतिम अदालत छे। आ हती कारोबारी। आपणे अहीं जे वात करवी छे द्विगृह प्रथा કેન્દ્રની જે ધારાસભા છે એનું નામ છે સંસદ એને બે ગૃહ છે લોકસભા અને રાજ્યસભા। કોઈ પણ નિર્ણય લેવો હોય કાયદો ઘડવો હોય ત્યારે લોકસભા અને રાજ્યસભામાં ખરડો પસાર કરવો પડે। ખરડો પસાર કરવો એટલે બહુમતીથી એની મંજૂરી લેવી પડે। હવે આપણે જોઈએ લોકસભા શું છે। લોકસભા છે એ સંસદનું નીચલું ગૃહ છે જ્યારે રાજ્યસભા છે એ સંસદનું કેવું ગૃહ છે ઉપલું ગૃહ છે। લોકસભાની જે ચૂંટણી થાય છે લોકસભાની ચૂંટણી એટલે વડાપ્રધાનની જે ચૂંટણી થાય છે એની અંદર સુતાયેલા બધા જ સભ્યો છે એ ક્યાં બેસે છે લોકસભાની અંદર બેસે છે। લોકસભાની ચૂંટણીની અંદર સુતાયેલા બધા સભ્યો કોંગ્રેસ પક્ષના હોય ભાજપ પક્ષના હોય અપક્ષના હોય અકાલી દળના હોય આમ આદમી પાર્ટીના હોય સુતાયેલા બધા જ સભ્યો છે એ ક્યાં બેસે છે લોકસભાની અંદર બેસે છે। રાજ્યસભાની અંદર દરેક રાજ્યની વસ્તી અને વિસ્તાર પ્રમાણેની બેઠકો નક્કી કરેલી છે એ નક્કી કરેલી પ્રમાણેની ચૂંટણી થાય છે। હમણાં જ આપણે રાજ્યસભાની ચૂંટણી છે થોડાક સમય પહેલા જ આપણને જોવા મળી છે। તો કહેવાનું હતું એ લોકસભા છે એ નીચલું ગૃહ છે રાજ્યસભા છે એ ઉપલું ગૃહ છે। લોકસભા છે એની અંદર વધુમાં વધુ 545 સભ્યો હોય છે રાજ્યસભાની અંદર 250 સભ્યો છે। લોકસભાની અંદર વાત કરીએ તો 545માંથી 543 સભ્યો છે સુતાયેલા સભ્યો છે અને બે સભ્યોની નિમણૂક છે કોણ કરે છે રાષ્ટ્રપતિ કરે છે। જ્યારે રાજ્યસભાની અંદર 238 સભ્યો સુતાયેલા હોય છે અને 12 સભ્યો છે કલા ક્ષેત્રે વિજ્ઞાન ક્ષેત્રે કોઈ સમાજસેવક તરીકે લેખક તરીકે રમતવીર તરીકે આવા નામાંકિત જે વિશિષ્ટ આવડત ધરાવતા હોય તેનો લાભ બંધારણને મળે એવા 12 સભ્યોની નિમણૂક કોણ કરે છે રાષ્ટ્રપતિ રાજ્યસભામાં કરે છે। લોકસભાની મુદત છે એ 5 વર્ષની છે જ્યારે રાજ્યસભાનો સભ્ય છે કેટલા વર્ષ માટે રહે છે 6 વર્ષ માટે રહે છે। લોકસભાનું સંચાલન કરનારને અધ્યક્ષ કહેવાય છે અથવા એને ઇંગ્લિશની અંદર સ્પીકર કહે છે જ્યારે રાજ્યસભાનું સંચાલન કરનારને સભાપતિ કહે છે અથવા ચેરમેન કહે છે। અને ભારત દેશની અંદર ચેરમેન તરીકે કોને કે ઉપરાષ્ટ્રપતિ છે એ કાર્ય કરે છે। લોકસભા છે કાયમી ગૃહ નથી। શા માટે કાયમી ગૃહ નથી કે 5 વર્ષ પછી એનું વિસર્જન થઈ જાય છે 5 વર્ષે પાછા નવા સભ્યો આવે છે બધા સભ્યો નિવૃત્ત થઈ જાય છે અને પાછી ચૂંટણી થાય અને નવા સભ્યો આવે છે અને એ કાયમી ગૃહ નથી। જ્યારે રાજ્યસભા છે કાયમી ગૃહ છે રાજ્યસભાના બધા સભ્યો એક સાથે નિવૃત્ત થતા નથી દર 2 વર્ષે એના ત્રીજા ભાગના સભ્યો
નિવૃત્ત થાય છે અને એટલા જ નવા આવે છે. એટલા માટે રાજ્યસભા છે કાયમી ગૃહ છે, કે એક સાથે એના બધા સભ્યો છે એ નિવૃત્ત થતા નથી. એટલે આપણે જે ગૃહ પ્રથા છે એ બે ગૃહની બનેલી છે, લોકસભા રાજ્યસભા. આવનારા પ્રકરણની અંદર ધોરણ પ્રકરણ 10, 11, 12 ની અંદર આની આપણે વિસ્તારથી વાત કરવાની છે કે લોકસભાના સભ્યની લાયકાત શું, રાજ્યસભાના સભ્યની લાયકાત શું, એમાં કોણ મતદાન કરે. પણ કહેવાનું હતું એ કે ધારાસભા છે એ આપણી કેવી છે, ગૃહ ધારાસભા છે. લોકસભામાં ખરડો પસાર કર્યા પછી રાજ્યસભામાં પણ મંજૂરી લેવી પડે છે અને સુતાયેલા લોકોમાંથી બહુમતીથી જ આપણે દેશનો છે કાયદો ઘડી શકીએ, કાયદામાં સુધારો કરી શકીએ. આપણે કોઈ એક વ્યક્તિ નિર્ણય લેતી નથી, એટલા માટે દ્વિગૃહી છે એ ધારાસભા છે. રાજ્ય સરકારની અંદર વાત કરીએ તો વિધાનસભા અને વિધાન પરિષદ હોય છે બે ગૃહ. વિધાનસભા એટલે શું, કે આ સંસદનું નિચલું ગૃહ છે, વિધાન પરિષદ છે સંસદનું ઉપલું ગૃહ છે. પણ આપણા બંધારણની અંદર એવો ઉલ્લેખ છે કે દરેક રાજ્યની અંદર બે ગૃહ રાખવા ફરજિયાત નથી. આપણા 7 રાજ્યોને બાદ કરતા મોટાભાગના રાજ્યોની અંદર એક જ વિધાન ગૃહ છે અને ગુજરાતની અંદર પણ એક જ વિધાન ગૃહ છે. જ્યારે વિધાનસભાની ચૂંટણી આવે એટલે કે મુખ્યમંત્રીની ચૂંટણી આવે ત્યારે તેને આપણે વિધાનસભાની ચૂંટણી કહીએ છીએ અને એની અંદર જે ચૂંટાયેલા સભ્યો છે એને આપણે શું કહીએ છીએ, વિધાનસભાના સભ્યો કહીએ છીએ અને એને ધારાસભ્યો તરીકે આપણે ઓળખીએ છીએ. ગુજરાતની વાત કરીએ તો 182 જે બેઠકો છે આપણે વિધાનસભાની છે અને 182 સુતાયેલા સભ્યો છે એ વિધાનસભાની અંદર બેસે છે. કોઈ પણ કાયદો ઘડવો છે, ખરડો પસાર કરવો છે, કોઈ પણ નિર્ણય લેવો છે ત્યારે વિધાનસભાની અંદર છે એના મતદાન દ્વારા બહુમતીથી છે નિર્ણય લેવામાં આવે છે. વિધાનસભા ગૃહ છે એનું સંચાલન કરનારને અધ્યક્ષ કહે અને આ વિધાનસભા છે એ ગૃહની મુદત પણ 5 વર્ષની છે. 5 વર્ષે પાછું સુતાઈને વિસર્જન થયા પછી પાછા નવા સભ્યો આવે છે. વિધાન પરિષદ છે એ દરેક રાજ્યમાં અંદર છે નહીં, આનો સભ્ય પણ 2 વર્ષે, જેમ આપણે વાત કરી રાજ્યસભાની જેમ એ રીતે જ લોકસભા છે એ કાયમી ગૃહ, વિધાન પરિષદ છે એ કાયમી ગૃહ નથી. એટલે કહેવાનો હેતુ એ કે વિધાનસભા અને વિધાન પરિષદ છે એ પણ ધારાસભાના બે પ્રકારો છે. રાજ્ય સરકાર એટલે કે રાજ્યના બે ગૃહો છે. કારોબારીની અંદર વાત કરીએ તો રાજ્યપાલ, મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી અને વહીવટી કારોબારી, જેમ આપણે કેન્દ્રની કારોબારીની અંદર વાત કરી તે રીતે. ન્યાયતંત્રની વાત કરીએ તો ન્યાયતંત્રની અંદર વડી અદાલત એટલે રાજ્યની સૌથી મોટી અદાલત, જિલ્લા અદાલત, તાલુકા અદાલત, આ જે અદાલતો છે એ રાજ્ય ન્યાયતંત્રની અંદર સમાવેશ થાય છે. એટલે અહીંયા આપણે કહેવાનું હતું કે ભારતની જે શાસન વ્યવસ્થા છે એ બે ગૃહની બનેલી છે, કેન્દ્રની અંદર લોકસભા અને રાજ્યસભા. જ્યારે રાજ્ય સરકારની અંદર ધારાસભાની અંદર વિધાનસભા અને વિધાન પરિષદ. તો હવે જોઈએ આપણે 7મું લક્ષણ કે આપણું ન્યાયતંત્ર છે સ્વતંત્ર, નિપક્ષ અને એકીકૃત ન્યાયતંત્ર છે. આપણું ન્યાયતંત્ર છે કોનાથી સ્વતંત્ર છે, કે કારોબારી અને ધારાસભા શેનાથી, કારોબારી અને ધારાસભાથી આપણું ન્યાયતંત્ર છે સ્વતંત્ર છે, મતલબમાં આની સાથે જોડાયેલું નથી. કારોબારીના સભ્યો છે ધારાસભાની અંદર બેસે, પણ ન્યાયતંત્ર છે અલગ જ વિભાગ છે. શા માટે ન્યાયતંત્ર અલગ રાખવામાં આવ્યું, જો એ કારોબારી અથવા ધારાસભા સાથે જોડાયેલું હોય તો એ તટસ્થ ન્યાય આપી શકતા નથી, એના ઉપર દબાણ આવીને ઘણીવાર ખોટો ન્યાય પણ આપી શકે છે. એટલા માટે એવું ન બને એટલા માટે આપણું ન્યાયતંત્ર છે કેવું રાખવામાં આવ્યું છે, સ્વતંત્ર રાખવામાં આવ્યું છે, તટસ્થ રાખવામાં આવ્યું છે. અને ભારત દેશની અંદર એકવાર ન્યાયાધીશની નિમણૂક કર્યા પછી એને કોઈ પદ ઉપરથી હટાવી શકતો નથી, એટલે કોઈના દબાણ હેઠળ આવ્યા વગર એ નિષ્પક્ષપણે, નિપક્ષપણ એટલે કે કોઈના પ્રત્યે ભેદભાવ રાખતો નથી, જે ન્યાય શાસો છે એ જ ન્યાય આપે છે. એટલે આપણું ન્યાયતંત્ર સ્વતંત્ર, નિપક્ષ, એકીકૃત છે. એકીકૃત માટે આપણે અહીં આકૃતિ જોઈએ કે સર્વોચ્ચ અદાલત, તો સુપર કઈ અદાલત આવેલી છે કે સર્વોચ્ચ અદાલત, વચ્ચે રાજ્યની અંદર કઈ અદાલત આવી, વડી અદાલત, જિલ્લા અદાલત, તાલુકા અદાલત અને ટ્રાય કોર્ટ. કોઈ એક જ વિભાગ માટે અદાલત શરૂ કરેલી હોય એને ટ્રાય કોર્ટ કહેવાય. દાખલા તરીકે ઔદ્યોગિક એકમો માટે જે અદાલત હોય તો એ ઔદ્યોગિક કેસોનો જ નિકાલ કરે છે. ગ્રાહક સુરક્ષા માટેની અદાલત હોય તો ગ્રાહક સુરક્ષા અદાલત, ફક્ત ગ્રાહકને જે અન્યાય થયો હોય તો એના માટેની અદાલત હોય. આ અદાલતો જે છે એ એકબીજા સાથે એકીકૃત રીતે જોડાયેલી છે,
કે સર્વોચ્ચ અદાલતની નીચે બધી અદાલતો કામ કરે, વડી અદાલતની નીચે બધી અદાલત કામ કરે, જિલ્લાની નીચે તાલુકા ત્રાય અદાલત કામ કરે, એટલે આપણી જે અદાલત છે એકીકૃત છે, અંતે તો એક જ છે, પણ એના સત્તાઓ છે એ જુદા જુદા સ્થાન પ્રમાણે એને સત્તાઓ આપવામાં આવેલી છે. એટલે આપણું જે ન્યાયતંત્ર સ્વતંત્ર, નિપક્ષ અને એકીકૃત ન્યાયતંત્ર છે, કારોબારીથી અને ધારાસભાથી છે તેને અલગ રાખવામાં આવ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા ત્રણ લક્ષણની વાત કરી, કટોકટી વેલાએ એકતંત્રી વ્યવસ્થા, દ્વિગૃહી પ્રથા અને સ્વતંત્ર, નિપક્ષ અને એકીકૃત ન્યાયતંત્ર. હવે પછીના જે લક્ષણો છે એ આવનારા વિડીયો લેક્ચરની અંદર આપણે અભ્યાસ કરશું. જો આ વિડીયો તમને વિદ્યાર્થી ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો.